નમસ્કાર મિત્રો, અંગ્રેજી બોલવાની શરૂઆત કરવા માટે સૌથી પહેલું અગત્યનું છે સાંભળવું. આ પહેલા મેં સાંભળવું શા માટે જરૂરી છે એ મેં સમજાવ્યું. હવે એક વધારાનું ઉદાહરણ આપીને તમને સમજાવી શકું કે આપણે ખીચડી ખાવી હોય તો ખીચડી બનાવવી પડે. ખીચડી બનાવવા માટે આપણે કુકરમાં ચોખા અને દાળ નાખીએ અને કુકરને ગરમ કરીએ. હવે માનો કે આ કુકરને તમે વધારે ગરમ કરો અને કદાચ કુકર ફાટે તો અંદરથી ઘઉં નીકળે, ચોખાને દાળ જ નીકળે, કારણ કે કુકરમાં તમે જે નાખ્યું હશે એ જ નીકળશે. તો સીધો સાદો અર્થ એ છે, એક મિનિટ માની લો કે આ આપણું કુકર છે. હવે આ કુકરમાં જો તમે ગુજરાતી જ નાખશો તો ગુજરાતી જ નીકળશે. અહીંયાથી તમે અંગ્રેજી નાખશો તો અંગ્રેજી મળશે. તો દુનિયાની કોઈ પણ ભાષા તમે અહીંયાથી જવા દેશો તો તમે અહીંથી એ કાઢી શકશો. એટલે કે જે વસ્તુ અહીંયાથી જશે એ જ અહીંયાથી બહાર આવશે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે ભાષા બોલવા માટે સાંભળવી જરૂરી છે અને એટલે જ અંગ્રેજી સાંભળતા રહો. તો તમે મને એવું પૂછશો કે અમે સાંભળતા રહીએ પણ કંઈ સમજાય નહીં, તો કશી જ ચિંતા નહીં કરવાની, સાંભળો. એક બીજું ઉદાહરણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે બાળક બોલતા શીખે છે ત્યારે એ પહેલાં તો સાંભળે છે, ઘણું બધું સાંભળે છે. હવે આમાં બે વાત આપને કહું કે મમ્મી દરરોજ બાળકને દાદા દાદા, પપ્પા પપ્પા એવું કહેતું હોય તો એ સમજતું નથી. હવે જ્યારે બોલતું થાય છે દાદા, ત્યારે એણે કોઈ દિવસ ડિક્શનરી માગી? બાળકે એવું કહ્યું કે માય ડિયર મમ્મી, વિલ યુ પ્લીઝ ગિવ મી ધ ડિક્શનરી, આઈ ડોન્ટ નો ધ વર્ડ, ધ મીનિંગ ઓફ ધીસ વર્ડ. એવું કદાપી કહેતું નથી, પણ એ સમજી જાય છે કે આ લોકો જ્યારે દાદા દાદા કહે છે ત્યારે સામે ધોળી દાઢી વાળો દેખાય છે. એટલે અર્થગ્રહણ થઈ ગયો, એટલે બાળક સમજી ગયું કે ધોળી દાઢી આવે એને દાદા કહેવાય. હવે આ બાળકને તમે ગમે ત્યાં લઈ જાઓ અને કોઈ ધોળી દાઢી વાળો એને જોવા મળે તો બાળક શું કહેશે? દાદા. એનો અર્થ એવો થયો કે શબ્દોને ઓળખવા માટે રેફરન્સ અને કોન્ટેક્સ્ટ જરૂરી છે. કોઈ પણ શબ્દ રેફરન્સ અને કોન્ટેક્સ્ટથી જ આવડે. એટલે આપણે જ્યારે સાંભળીએ છીએ ત્યારે બધું જ સમજવાની કોશિશ નહીં કરવાની, સાંભળ્યા કરવાનું. રેફરન્સ અને કોન્ટેક્સ્ટથી એ સમજાઈ જશે. સાંભળવા માટેની એક બીજી રીત પણ છે, એ હવે પછી હું તમને કહીશ કે કઈ રીતે સાંભળવું જોઈએ. અને ખાસ કરીને અંગ્રેજીમાં ઘણી બધી વસ્તુ આપણે સાંભળીએ છીએ ત્યારે સમજાતી નથી, કારણ કે એ લોકોના ઉચ્ચારોમાં પણ થોડો ફેરફાર છે. આપણે જે સામાન્ય રીતે બોલીએ છીએ એ રીતે નથી બોલતા, તો એમાં પણ થોડો ફેરફાર છે, જેને કારણે આપણને સમજવામાં તકલીફ પડે છે કે કયો શબ્દ બોલે છે. તો એની જાણકારી હવે પછીના આપણા વાર્તાલાપમાં, આપણી ગોષ્ઠીમાં આપણે જોઈ લઈશું. એમ ધીરે ધીરે હવે આપણે પહેલાં તો અંગ્રેજી સાંભળવાની શરૂઆત કરવી પડશે. તો તમારા ઘરમાં ટીવી હોય, બીબીસી ન્યૂઝ આવતા હોય, ઇંગ્લિશ સિરિયલ હોય, અંગ્રેજીના બીજા ઘણા બધા અત્યારે ઉપલબ્ધ છે, હું પણ તમને સજેસ્ટ કરીશ. તો એ બધી વસ્તુ તમે સાંભળતા રહો, સમજવાની કોશિશ નહીં કરતા, સાંભળ્યા કરો. હું તમને એક બીજું એક ઉદાહરણ આપું. તમે ફિલ્મના ગીતો કેવા યાદ રહી જાય છે,
કેવી રીતે યાદ રહ્યા? સાંભળી સાંભળીને. તમે ક્યારે એને ધ્યાનપૂર્વક સાંભળ્યા, યાદ રાખવાની કોશિશ કરી, એનું કોઈ હોમવર્ક કર્યું? કશું જ નહીં. માત્ર તમે જ્યાં જાઓ છો ત્યાં ક્યારેક ક્યારેક તમને આ સાંભળવા મળે છે, એ સતત સંભળાયું એટલે યાદ રહી ગયું, અને એના અર્થો પણ આપણને ધીમે ધીમે સમજાતા જશે. તો પહેલી સાધના આપણે જે કરવાની છે એ સાંભળવાની કરવાની છે. તો હવે તમે સમજી શકશો કે જો તમારે અંગ્રેજી બોલતા થવું હોય તો તમારે અંગ્રેજી સાંભળવું પડશે. તો હવે પછી આપણે આગળની ચર્ચા આ સાંભળવાની પ્રક્રિયા કેવી રીતે કરવી અને સાંભળવા માટે કયા કયા શબ્દોની જાણકારી જરૂરી છે એ હવે પછી આપણે સમજશું. થેન્ક યુ.